चलो केम छो विद्यार्थी मित्रों, आज आपणे धोरण 6 માં વિજ્ઞાન માં બરાબર ચેપ્ટર નંબર 7 જે છે જ વનસ્પતિની જાણકારી મેળવવી, એમાં આપણે ગયા વિડિયોમાં ચેપ્ટર નંબર 7 જે છે આપણો ટેક્સ્ટ બુક નો પૂર્ણ કરેલો હતો, ત્યારે મેં તમને ઘણી બધી આકૃતિ વિશે આપણા પુષ્પ વિશે બધી માહિતી મેળવી હતી, ત્યારે જે ચર્ચા કરેલ એ પ્રમાણે આપણે જોઈએ તો એમાં જેટલી આકૃતિ છે મેં સીડબલી માં તમને કીધી હતી કરવાની, બરાબર છે? તો અત્યારે જેને એમાંથી નથી કરેલ અમુક આકૃતિ મેં બાકી રાખી હતી, શું કામ? તો કે આપણે સ્વાધ્યાય પોથીમાં ઘણી બધી સ્પષ્ટ રીતે આકૃતિ આપેલી છે અને એક્ઝામમાં પણ હશે, તો આ આકૃતિ જ તમને જ્યારે આ પ્રશ્ન સોલ્વ કરાવો, બરાબર, હું તમને આકૃતિ સીડબલ્યુ માં કહી દઈશ કઈ કઈ કરવાની છે, એ વ્યવસ્થિત ડ્રો કરી અને ફોટા મોકલવાના રહેશે તમારે, બરાબર? પહેલા આપણે સ્વાધ્યાય પોથી તરફ જઈએ પછી આગળ જોશું, બરાબર? ચલો સ્વાધ્યાય પોથી બધા પાસે છે જ, ચેપ્ટર નંબર 7 વનસ્પતિની જાણકારી મેળવવી, એમાં પ્રશ્ન નંબર 1 નીચેના દરેક પ્રશ્નના જવાબમાં સાચો વિકલ્પ પસંદ કરી અને લખો, બરાબર? એમાં પહેલો જોવો, નીચેનામાંથી કોની ઊંચાઈ ઓછી હોય, છોડ, શ્રુપ, વૃક્ષ કે એક પણ નહીં, તો એમાં આવે છોડની ઊંચાઈ કેવી હોય, ઘણી ઓછી હોય, બરાબર? શ્રુપ હોય તો એને મીડિયમ હોય, વૃક્ષ તો ઊંચું હોય એટલે એમાં આવશે એ. ચલો બીજો જો, છોડને વધારે ખાલી જગ્યા ફૂલ હોતા નથી, ડાળીઓ હોતી નથી, પાંદડા હોતા નથી કે એક પણ નહીં, તો છોડ હોય એને ફૂલ તો ઘણા બધા હોય, દાખલા તરીકે ગુલાબનો છોડ હોય તો ફૂલ હોય, પાંદડા હોય, બરાબર? ગુલાબનું તમે એક્ઝામ્પલ લઈ લો તો એને તો ઘણા બધા પાંદો, પણ ડાળીઓ વધારે ન હોય, એની હાઈટ નાની હોય એટલે ડાળીઓ ન હોય, એટલે એમાં આવશે બી. ચલો ત્રીજું જોવો, નીચેનામાંથી ક્યુ વૃક્ષ છે, લીંબુ, ટમેટા, આંબો કે એક પણ નહીં, તો વૃક્ષ એટલે મોટું કહેવાય, તો લીંબુ અને ટમેટા જે છે, લીંબુનું મીડિયમ હોય એટલે સ્ટ્રૂપ, ટમેટાના તો નાના નાના વૃક્ષો એટલે કે આંબો આવશે સી. ચલો ચોથું જોવો, નીચેનામાંથી કોણ છોડ નથી, અરડુસી, લીમડો, જાસૂદ કે બી અને સી બંને, બરાબર? નીચેનામાંથી છોડ કયું નથી એમ કીધું છે, તો અરડુસી છે એ છોડ છે એટલે કે લીમડો અને જાસૂદ એટલે બી અને સી, બરાબર છે? છોડ નથી, જાસૂદ શેમાં આવે તો કે સ્વરૂપમાં આવે એટલે કે બી સી બંને, એટલે જવાબમાં આવશે ડી. પાંચમું જોવો, નીચેનાની કઈ વનસ્પતિ સ્વરૂપ છે, એટલે કે આપણા જરૂર હાઈટની જોઈએ આપણે, તો એમાં આવશે તુલસી, તો એ તો નાનો છોડ હોય, કરેણ, આંબો કે મરચી, તો મરચી છે એ તો નાનો છોડ કહેવાય, તો આવશે એમાં બી, કરેણ. ચલો છઠ્ઠું જોવો, નીચેના પૈકી કયું વૃક્ષ છે, નાળિયેરી, નીલગીરી, ગુલમોહર કે આપેલ તમામ, તો એમાં આવશે ડી, આપેલા તમામ. સાતમું જોવો, નીચેના પૈકી સામા ડાળીઓ પ્રકાંડના આધાર પાસેથી ઉગતી હશે, એ આંબો, બી લીંબુડી, નીલગીરી કે નાળિયેરી, તો એમાં આવશે બી, લીંબુડી. ચલો આઠમું જોવો, નીચેના પૈકી કઈ વનસ્પતિમાં ડાળીઓ પ્રકાંડ પર ઊંચાઈએ ઉદ્ભવે છે, ઊંચાઈએ જઈ અને ડાળીઓ હોય તો કે તુલસી, આંબો, જાસૂ કે એ અને સી બંને, તો એમાં આંબો આવશે, બરાબર છે? બાકીની બધી તો નીચે જ હોય પ્રકાંડ, એકદમ ઊંચાઈએ ન હોય એટલે એમાં આવશે બી, આંબો. નવમું જોવો, નીચેના પૈકી કોનું પ્રકાંડ લીલું અને કુમળું હોય છે, એ ટમેટા, લીંબુ, આંબો કે બી અને સી બંને, તો એમાં આવશે એ, ટમેટા. ચલો દસમું જોવો, પ્રકાંડ એ ખાલી જગ્યાનું વહન કરે છે, એ પાણી, બી તેલ, સી પાંદડા કે ડી એક પણ નહીં, બરાબર છે? તો પ્રકાંડ એ કોનું વહન કરે, તો કે પાણીનું એટલે એ, બરાબર. ચલો અગિયારમો જોવો, નીચેનામાંથી કઈ વનસ્પતિના પર્ણોમાં પર્ણદંડ હોતા નથી, પીપળાનું પર્ણ, લીમડાનું પર્ણ, ઘાસ કે ગુલાબ, બરાબર છે? તમે કોઈ પણ જોશો તો પર્ણદંડ ક્યાં હોય, તો કે ઘાસ છે એમાં હોય નહીં, એટલે કે સી. ચલો બારમો જોવો, નીચેનામાંથી કઈ વનસ્પતિના પર્ણમાં પર્ણદંડ હોય છે, એ ગુલાબ, બી ક્રાઇનમ, સી તાળ, ડી નાળિયેર, બરાબર? તો એમાં આવશે પર્ણમાં પર્ણદંડ હોય તો એમાં આવશે એ, ગુલાબ, બરાબર. ચલો તેરમો જોવો, પર્ણમાં રહેલી રેખાઓને ખાલી જગ્યા કહે છે, એમાં જે રેખાઓ હોય પર્ણની અંદર એને શું કહેવાય, સમાંતર રેખા, આડી રેખા, શિરા કે પર્ણ, શું કહેવાય? શિરા એટલે સી, બરાબર. ચલો આગળ જોવો, 14મો, બાષ્પો સર્જન દ્વારા પર્ણો ખાલી જગ્યા ગુમાવે છે, શુદ્ધ ગુમાવે, સ્ટાર્ચ, ખાતર, પાણી એક પણ નહીં, શું ગુમાવે? પાણી, એટલે કે સી. ચલો 15મો જોવો, વનસ્પતિનું ખાલી
ખાલી જગ્યામાં ખાલી જગ્યા જમીનમાં હોય છે વનસ્પતિનું શું હોય જમીનમાં મૂળ બરાબર એટલે કે એ ચલો એના પછી 16મો જુઓ નીચેનામાંથી કઈ વનસ્પતિ તંતુમય મૂળ ધરાવે છે એમાં જુઓ એ મકાઈ બી શેરડી સી ઘાસ કે ડી આપેલ તમામ તો એમાં આવશે 16માં આવશે ડી આપેલ તમામ ક્લિયર ચલો બધામાં તંતુમય મૂળ હોય 17મો જુઓ નીચેનામાંથી કઈ વનસ્પતિ સોટી મૂળ ધરાવે છે જુવાર મગ મકાઈ કે વાસ તો એમાં આવશે બી મગ બરાબર સોટી મૂળ ધરાવે મગ 18મો જુઓ મૂળના પ્રકારને કોની સાથે સીધો સંબંધ છે કોની સાથે છે પર્ણ વિન્યાસ પુષ્પ શિરા વિન્યાસ કે પ્રકારના પ્રકાર તો એમાં આવશે શિરા વિન્યાસ સાથે સીધો સંબંધ છે શિરા વિન્યાસ બે પ્રકારના હોય તો એને આપણે પાંદ ઉપર ખબર પડી છે જલાકાર શિરા વિન્યાસ કે સમાંતર શિરા વિન્યાસ ચલો 19મો જો અસંગત જોડ હોય તેવું તો કે શેરડી છે તંતુ મૂળ ધરાવે વાલ છે તંતુ મૂળ ધરાવે આંબો છે સોડી મૂળ અને મકાઈ છે તંતુ મૂળ તો એમાં બી જે છે એ અસંગત એટલે ખોટી જોડ છે વાલ છે તંતુ મૂળ ન હોય એટલે જવાબમાં આવશે બી ચલો 20મો જો છોડના કયા ભાગને લીધે વનસ્પતિઓને ઝડપથી ઓળખવી સરળ બને છે કયા ભાગના લીધે ઓળખવી સરળ બને હમણાં જ આપણે આગળના લેક્ચરમાં ભણીએ એમાં આવશે સી પુષ્પ હોય તો એ ઝડપથી ઓળખી શકાય બરાબર છે તો જવાબ આવશે સી પુષ્પ 21મો જુઓ નીચેનામાંથી કયું ગળણી આકારનું પુષ્પ છે ધતુરો બરાબર ધતુરો છે ગળણી આકારનું પુષ્પ છે એટલે કે સી 22મો નીચેનામાંથી કયા પુષ્પમાં વ્રજપત્રોની સંખ્યા અને દલપત્રોની સંખ્યા જુદી જુદી હોય છે એ ગુલાબ બી જાસૂદ સી સૂર્યમુખી કે ડી આપેલ તમામ તો એમાં આવશે વ્રજપત્રોની સંખ્યા અને દલપત્રોની સંખ્યા કેવી હોય જુદી જુદી હોય બધા બરાબર છે આપણે જોયેલું હતું તો કે ગુલાબ જાસૂદ સૂર્યમુખી બધામાં અલગ અલગ જોઈ મેં જાસૂદનું તમને બતાવેલું હતું બરાબર છે એમાં તમે જોશો તો એમાં દલપત્ર અને વજપત્રની સંખ્યા કેવી છે અલગ અલગ છે આમાં ગણેલી હતી ક્યારેક બરાબર જોજો આમાં દલપત્ર જોઈ બે ત્રણ ચાર ને પાંચ છે આ જોવો જોઈએ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ બરાબર છે ચલો એટલે બેમાં અલગ અલગ હોય એટલે કે ડી 23મો જો નીચેનામાંથી કયા પુષ્પમાં વજપત્રો અને દલપત્રો જોડાયેલા હોય છે પીળી કણે જાસૂદ મકાઈ કે ગુલાબ એમાં આવશે પીળી કરેણ એમાં જોડાયેલા હોય આમાં તમે જોઈ શકો છો દલપત્રો ને વજપત્રો બે કેવા છે અલગ છે દેખાય છે બરાબર છે ચલો પૂરા બધા એમસીક્યુ ક્લિયર બધાને સરસ ચલો પ્રશ્ન નંબર 2 જુઓ ખાલી જગ્યા પૂરો પહેલી છે પાણીમાં ઓગળેલા ખાલી જગ્યા તત્વો પણ પ્રકાંડમાં પાણીની સાથે ઉપર ચડે છે શું આવે માં ખનિજ તત્વો પણ બરાબર બીજું જુઓ પર્ણની મધ્યમાં જે જાડી શીરા દેખાય છે તેને ખાલી જગ્યા કહે છે એમાં આવે મધ્ય શીરા ડી ત્રીજો જુઓ પ્રકાશ સંશ્લેષણમાં ખાલી જગ્યા વાયુનો ઉપયોગ થાય છે જ્યારે ખાલી જગ્યા વાયુ ઉત્સર્જિત થાય છે એમાં ત્રીજામાં આવશે કાર્બન ડાયોક્સાઇડ અને ઉત્સર્જિત કયો થાય તો કે ઓક્સિજન ચોથું જુઓ ખાલી જગ્યા વનસ્પતિને જમીન સાથે જકડી રાખે છે તો એમાં આવશે મૂળ પાંચમું પુષ્પના બીજાશયમાં મણકા જેવી રચના હોય મેં અહીંયા આકૃતિ દોરેલી હતી તો એને કહેવાય અંડક બરાબર ખાલી જગ્યામાં આવશે અંડક ચલો એના પછી છે નીચેના વિધાનો ખરા છે કે ખોટા એ દર્શાવવાનું છે પહેલું જુઓ છોડ સામાન્ય રીતે નાના હોય છે તો કે સાચું બીજું ટમેટાની આ છોડની ઊંચાઈ ઘણી જ વધારે હોય શું હોય છોડની ઊંચાઈ એટલે નાની જોઈએ એટલે એમાં આવશે ખોટું ચલો એના પછી દ્રાક્ષના વેલાઓ છોડ સ્વરૂપ અને વૃક્ષની સમાન જ હોય છે ખાલી દ્રાક્ષ હોય તો એના વેલાઓ જોઈએ એના વૃક્ષ કે છોડ કે કાંઈ ન હોય એટલે કે ખોટું એના પછીનો છે ચોથું જુઓ ખરા ખોટા વનસ્પતિનું પ્રકાંડ એ દ્વિમાર્ગીય રચનાની જેમ કાર્ય કરે છે તો કે સાચું બરાબર છે આપણે દર્શાવ્યું હતું કે દ્વિમાર્ગીય રચનાની જેમ કાર્ય કરે ત્યારે સમજાવ્યું હતું તો કે આ સાચું પાંચમું પર્ણમાં સ્ટાર્ચ હોય છે તો કે સાચું આપણે પર્ણ અને પછી જેમ આપણે બીજા ચેપ્ટરમાં જોઈ ગયા કોઈ પણ ખોરાકની આપણે ટેસ્ટ કરતા તેમાં પ્રોટીન છે સ્ટાર્ચ છે આયોડિન છે એવી રીતે પર્ણમાં સ્ટાર્ચ હોય આપણે જોયું હતું બરાબર છે તો કે સાચું ચલો છઠ્ઠું જુઓ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયામાં ઓક્સિજન ઉત્સર્જિત થાય છે તો કે હા સાચું બરાબર ચલો સાતમું મૂળ જમીનમાંથી પાણી અને ખનિજનું શોષણ કરે છે તો કે સાચું
तंतुमय रचना धरावे छे एटले के तंतुमय रचना छे तो के हा साचु तंतु जेवी रचना होय बराबर जो तमने आमा जोई ज सको छो देखाय छे बधाने જો પુષ્પના દલપત્ર જોડાયેલા હોય તો તેનું સ્ત્રી કેસર દલપત્ર સાથે જોડાયેલું હોય તો કેવું જરૂરી નથી એટલે કે ખોટું. ચલો ચોથું જોવો. નીચેના યોગ્ય રીતે જોડકા જોડો એમાં પહેલું છે કુકેસર, તો એમાં આવશે ડી નર પ્રજનન અંગ છે કુકેસર એટલે બરાબર. પછી આવશે સ્ત્રી કેસર, તો એમાં આવશે માદા પ્રજનન અંગ છે. વ્રજપત્ર, તો એમાં આવશે સી. કેવું હોય વ્રજપત્ર? મેં બતાવેલું હતું અહીંયા તમને જે દેખાય છે વ્રજપત્ર કેવા કલરના છે તો કે લીલા, એટલે એમાં આવશે સી લીલા કલર. દલપત્ર, તો કે વિવિધ રંગના હોય દેખાય છે દલપત્ર બધા કેવા છે અલગ અલગ, એટલે કે ટૂંકમાં જાસૂદનું ફૂલ છે તો આના આવા હોય, ગુલાબનું ફૂલ લઈ આવો તો એના અલગ હોય, બીજા કોઈ પણ ફૂલ લઈ આવો તો બધાના કેવા હોય અલગ અલગ હોય. આ પાંચ બરાબર છે એટલે કે બી. ચલો એના પછીનો પાંચમો પ્રશ્ન છે, માગ્યા મુજબ વર્ગીકરણ કરો છોડ સ્વરૂપ વૃક્ષ કે વેલા. એમાં પહેલા છોડમાં આવશે અરડુસી તુલસી મરચી અને બારમાસી, પછી સ્વરૂપમાં આવશે જાસૂદ કરેણ કે લીંબોળી, ત્રણે ત્રણ બરાબર. વૃક્ષમાં લખો લીમડો પીપળો આંબો કે આસોપાલો, લીમડો પીપળો આંબો કે આસોપાલો બરાબર. છ વેલામાં દ્રાક્ષ મની પ્લાન્ટ અને દૂધી. પાછું એક વખત કહી દઉં, છોડમાં આવશે અરડુસી તુલસી મરચી અને બારમાસી, વૃક્ષમાં આવશે જાસૂદ કરણ અને લીંબોળી, વૃક્ષમાં આવશે લીમડો પીપળો આંબો અને આસોપાલો, વેલામાં આવશે દ્રાક્ષ મની પ્લાન્ટ અને દૂધી. ક્લિયર? બીજું વર્ગીકરણ જોવો, જલાકાર શિરા વિન્યાસ અને સમાંતર શિરા વિન્યાસ ધરાવતી હોય એવી વનસ્પતિનું વર્ગીકરણ પૂછેલું છે. એમાં પહેલું છે જલાકાર શિરા વિન્યાસ, તેમાં આવશે તુલસી કોથમરી જાસૂદ ગુલાબ અને મોગરો. પાછું એક વખત રિપીટ કરું છું, તુલસી કોથમરી જાસૂદ ગુલાબ અને મોગરો. સમાંતર શિરા વિન્યાસમાં આવશે ઘઉં મકાઈ ઘાસ અને બાજરી. ચલો ત્રીજું છે, નીચેની વનસ્પતિઓનું તેમના મૂળના પ્રકાર મુજબ સોટી મૂળ અને તંતુ મૂળમાં વર્ગીકરણ કરો. પહેલું છે છોટી મૂળ, તો કે આંબો તુલસી લીમડો અને પીપળો. પાછું રિપીટ કરું છું, આંબો તુલસી લીમડો અને પીપળો. એના પછી છે તંતુ મૂળમાં આવશે મકાઈ જુવાર ઘઉં અને કેળ, મકાઈ જુવાર ઘઉં અને કેળ. ક્લિયર? ચલો એના પછીનો છે પ્રશ્ન નંબર છ, વ્યાખ્યા આપેલી છે અગિયારે અગિયાર વ્યાખ્યા છે, તો એ તમને ફોટા સેન્ડ કરવામાં આવશે. પ્રશ્ન નંબર સાતના પણ ક્વેશ્ચન છેલ્લે બધા વાંચી લેજો બરાબર છે, એના ફોટા તમને સેન્ડ કરશું. પ્રશ્ન નંબર આઠ પણ તફાવત છે, એના પણ ફોટા સેન્ડ કરશું. પ્રશ્ન નંબર નવ દસ એ આપેલા છે બરાબર છે. હવે તમારે જે સી ડબલ્યુમાં લખવાનું છે એ જુઓ. પ્રશ્ન નંબર અગિયાર એનો બરાબર છે, પ્રશ્ન નંબર અગિયારનો અગિયારના બધા ક્વેશ્ચન, પ્રશ્ન નંબર અગિયારનો એકથી આઠ બરાબર છે. ચલો જો એમાં શું કામ, તો કે અમુકમાં આપણે મોટા ક્વેશ્ચન છે ખાલી એમ જવા દઈએ લખેલા હોય એટલે કઈ તકલીફ લેવાનું આપણને ન ગમે બરાબર, એટલે આ લખશો ને વાંચશો તો યાદ રહી જશે. આકૃતિ આમાં આપેલી છે પણ એક્ઝામમાં પૂછાશે તો જોયેલી આકૃતિ ક્યારેય આવડશે નહીં. જો તમે સી ડબલ્યુમાં વ્યવસ્થિત ડ્રો કરી હશે તો જ ખબર પડશે, એટલે ફરજિયાત આકૃતિ મને સી ડબલ્યુમાં ડ્રો કરીને મોકલવાની. પ્રશ્ન નંબર અગિયારનો જે ત્રીજો છે બરાબર છે, આ પ્રશ્ન નંબર અગિયારનો જે ત્રીજો પ્રશ્ન છે એમાં આકૃતિ છે, ચોથો પાંચમામાં છે આપણે એ આકૃતિ કરાવેલી જ હતી. ક્લિયર? ચલો પ્રશ્ન નંબર બાર જે છે એ પણ તમારે ડ્રો કરવાનો છે. પ્રશ્ન નંબર બાર એ પણ લખવાનો બરાબર છે. એમાં કેટલા પ્રશ્ન છે, તો કે એક થી ચાર બરાબર, એમાં પણ આકૃતિ છે બરાબર. બીજે જોવો જોઈએ, એમાં તમે જોશો તો પ્રયોગ છે, પ્રકાંડ પાણીનું વહન કરે છે સમજાવો, લાલ સહીવારો ઉપર ચડે ને બરાબર છે, ઈ વનસ્પતિ દ્વારા બાષ્પો સર્જન થાય છે કોથળી બાંધી દઈએ પારદર્શક એ પ્રયોગ. ત્રીજો પર્ણમાં સ્ટાર્ચની હાજરી બરાબર, તો એમાં આયોડિન દ્રાવણના ટીપા નાખેલા આપણને ખબર પડી જાય સ્ટાર્ચ છે કે નહીં.
પછી છે પણ સૂર્યપ્રકાશની હાજરીમાં જ પોતાનો ખોરાક બનાવે છે સાબિત કરતો પ્રયોગ બરાબર આ બધાની આકૃતિ તમને સરસ મજાની આપેલી છે તો એ પણ તમારે ડ્રો કરવાની છે ક્લિયર ચલો પ્રશ્ન નંબર 13 જો ક્લિયર થઈ ગયા પ્રશ્ન નંબર 11 12 બધા સીડબલ્યુ માં લખવાના છે આકૃતિ સરસ દોરીને પ્રશ્ન નંબર 13 જો માગ્યા મુજબ જવાબ આપો પહેલું છે નીચે આપેલ વિધાનને સુધારીને ફરીથી લખો એમાં જોવો પહેલો એ પર્ણ વનસ્પતિને ટટ્ટાર રાખે છે તો શું આવશે એમાં પર્ણનો રાખે કોણ રાખે તો કે મૂળ વનસ્પતિને ટટ્ટાર રાખે છે પ્રશ્ન નંબર 13 નો પહેલો એમાં એ જોવો પર્ણ વનસ્પતિને ટટ્ટાર રાખે છે તો એમાં સામે સુધારીને શું આવશે મૂળ વનસ્પતિને ટટ્ટાર રાખે છે બીજું જોવો મૂળ પાણીનું વહન પર્ણ સુધી કરે છે તો એમાં આવશે મૂળનો કરે કોણ કરે તો કે પ્રકાંડ પાણીનું વહન પર્ણ સુધી કરે છે સુધારેલું વાક્ય સામે લખવાનું છે તો એમાં મૂળ નહીં આવે શું આવશે પ્રકાંડ પાણીનું વહન પર્ણ સુધી કરે છે બરાબર છે પ્રશ્ન નંબર 13 એમાં બીજો લખવાનો બરાબર છે એમાં નામ નિર્દેશક દોરી આકૃતિ પર્ણની અને પુષ્પની રચના તો મેં આમાં તૈયાર તમને કરાવેલી હતી પછી ત્રીજો પ્રશ્ન પણ તમારે લખવાનો છે ક્લિયર ત્રીજો પ્રશ્ન પણ તમારે લખવાનો છે અંડકની રચના અને પ્રકારનો આડો છે પ્રકારનો આ તમે જોયું હશે પુષ્પ અને અંડકની રચના એ મેં તમને આકૃતિ દોરી અને આના પહેલાના વિડીયોમાં જ્યારે પાઠ સમજાવતી ત્યારે કરાવેલી હતી હવે પ્રકારનો આડો છેદ તમે કાપો પ્રકારમાંથી બરાબર આડો છેદ કાપો તો એની આવી રચના હોય આ જે છે બાહ્ય સ્તર છે જે અહીંયા જે દેખાય છે જલવાહી અને અંદર જે છે આ અણવાહી અને આખું આ પડ દેખાય એ વાહી કુલ છે તો આ આકૃતિ તમારે દોરવાની છે એમાં પણ પૂછાશે બરાબર છે ચલો બધી આકૃતિ સીડબલ્યુ માં વ્યવસ્થિત ડ્રો કરી અને એના ફોટા મોકલવાના છે ફરજિયાત છે આ વસ્તુ બરાબર ચલો હવે જ્યારે ચેપ્ટરની શરૂઆત થઈ ત્યારે મેં તમને કોઈ પણ આપણે પાંદડા આકાર દોરવાનું કીધેલું હતું બરાબર છે તમારી સ્વાધ્યાય પોથીમાં એક પ્રવૃત્તિ આપેલી છે નીચે જો તમે જોયેલી કોઈ એક વનસ્પતિનું ચિત્ર દોરી નામ નિર્દેશન કરો બરાબર છે તમે જોયેલી કોઈ પણ એક વનસ્પતિનું ચિત્ર અને નીચે સ્વામાં જગ્યા પણ આપેલી છે સ્વામાં જગ્યા પણ આપેલી છે એમાં દોરવાનું અને એના નામ આપવાનું બરાબર છે દાખલા તરીકે કોઈ પણ વનસ્પતિ દોર્યો પછી એમાં તમે આમ પાંદ બનાવો તો આને આપવાનું આને પાંદ કહેવાય પર્ણ કહેવાય આને પ્રકાંડ કહેવાય એની અંદર જે ભાગ હોય એ બરાબર સરસ મજાની જગ્યા આપેલી છે તો અહીંયા તમારી ગ્રો થઈ જશે ક્લિયર આ વિડીયો વ્યવસ્થિત જોઈ લેશો એટલે બધા તમને સ્વાધ્યાય પોથીમાં જેટલું જેટલું આવ્યું છે તો જ ખ્યાલ આવશે પછી ન સમજે એવું કઈ છે જ નહીં બરાબર કે શું ક્યાં લખવાનું એવા ક્વેશ્ચન હવે થવા જોઈએ નહીં બરાબર બધું ચોખવટથી કીધેલું છે કે આ વસ્તુ અહીંયા લખવાની આ સીડબલ્યુ માં પ્રશ્ન નંબર 11 નું આખો એટલે 8 પ્રશ્ન પ્રશ્ન નંબર 12 1 થી 4 પ્રશ્ન પ્રશ્ન નંબર 13 બીજો અને ત્રીજો પ્રશ્ન બરાબર છે તો એ તમારે સ્વામાં જે આપેલું છે સ્વાધ્યાય પોથીમાં ટેક્સ્ટબુકમાં એમાં લખવાનું છે અને નીચે જગ્યા આપેલી છે તમારે બરાબર આ બધા ક્વેશ્ચન સ્વામાંથી તમારે સીડબલ્યુમાં લખવાના છે આકૃતિ સાથે પછી તમને એક સ્વામાં જગ્યા આપેલી છે કે તમે જોયેલી કોઈ પણ એક વનસ્પતિનું ચિત્ર સ્વામાં દોરવાનું છે જે જગ્યા છે ત્યાં અને એના નામ આપવાના બરાબર નામ નિર્દેશન કરવાનું અને પ્રકાંડ કહેવાય અને પુષ્પ કહેવાય ક્લિયર ચલો અહીંયા પાઠ પૂર્ણ થાય છે હવે પછી આપણે લેક્ચરમાં પછીના ચેપ્ટર સાથે ચર્ચા કરશું અહીંયા સુધી રાખી આજે ચલો થેન્ક યુ